नमस्कार मित्रों, हूँ मोहन गढ़वी, गुजराती दुनिया यूट्यूब चैनल में फरी एक बार आप सौ मित्रों हार्दिक स्वागत करूँ छू। मित्रों, शू काम कलियुग ने काड़ो युग कहेवामां आवे छे? शू हकीकत में आ युग में दुनिया नो अंत थवानो छे? शू थशे ज्यारे आ युग नो अंत थई जशे? केवी रीते थवानो छे दुनिया नो महाविनाश? कलियुगना अंत में लोग केवी केवी मुसीबतों सामनो करशे अने शू कलियुग नो अंत करवा माटे भगवान पोते अवतार लईने आ धरती उपर आवशे? आवा तमाम प्रश्नों पर आजना वीडियो में आपने खूब ज विस्तारपूर्वक बात करवानी छे। माटे आ वीडियो ने छेले सुधी जोवा तेमज लाइक अने शेर करवा खास विनंती। मित्रों, वेदों में कहेवामां आव्युं छे के हिंदू धर्म में चार युग छे, सतयुग, त्रेता युग, द्वापर युग अने कलियुग। मतलब के छेलो युग कलियुग छे, जेमां हमणां आपणे वर्तमान में जीवी रह्या छीए। तमने जणावी दईए के आमां हरेक युगनो समय निर्धारित करवामां आवेलो छे अने ज्यारे निर्धारित समय पूरो थई जाय छे त्यारे युग परिवर्तन थाय छे। आना चालता बधुं ज बदली जाय छे, जेम के युगनी उमर, माणसोनी उमर, माणसोनी ऊंचाई, एमनो विकास अने जीवजंतु बधी ज वस्तुओ बदली जाय छे। अने खाली एटलुं ज नहीं, युगोना अनुसार माणसनी उमर पाप अने पुण्यमां पण बदलाव आवी जाय छे। केवी रीते तमने जणावुं छूं तो अहींया आपणे सौथी पहेला सतयुगनी वात करीए। सतयुगनी उमर लगभग 17 लाख अने 28 हज़ार वर्षनी हती अने शास्त्रोना अनुसार आ पहेलो अने सौथी मोटो युग मानवामां आवे छे। जणावी दईए के आ युगमां मनुष्यनी आयु लगभग 1 लाख वर्षनी जणावामां आवी छे। तमने जणावी दईए के आ युगमां भगवाने मत्स्य, कूर्म, वरा अने नरसिंहना अवतारमां जन्म लीधो हतो। आ युगमां मित्रो पुण्य 100% अने पाप 0% हतो। आज युग छे जेमा राजा हरिश्चंद्र जेवा सत्यवादी राजा थया हता। आ राजा हता जेमणे सत्यनी रक्षा माटे पहेला तो पोताना परिवारनो अने पछी पोतानो पण बलिदान आपी दीधो। सतयुग पछी आवे छे त्रेता युग, जेनी आयु लगभग 12,96,000 वर्षनी छे। हवे जेवी रीते मित्रों सतयुगनी आयु थी त्रेता युगनी आयु घटी, एवी ज रीते आ युगमां मनुष्यनी आयु पण घटी। आ युगमां मनुष्यनी आयु लगभग 10,000 वर्षनी हती। त्रेता युग ईज युग छे जेमां भगवान श्री रामे जन्म लीधो हतो अने रावणनो वध करीने धरती उपरथी दुष्टतानो अंत कर्यो हतो। आना सिवाय आ युगमां वामन अने परशुराम भगवाननो पण अवतार थयो हतो। हवे जेवी रीते शरूआतमां पाप अने पुण्यना બદલાવના વિષયમાં તમને જણાવ્યું હતું ને, એ એટલા માટે કારણ કે ત્રેતા યુગમાં પાપ 25% અને પુણ્ય 75% હતો। હવે વાત કરીએ ત્રીજા યુગ મતલબ કે દ્વાપર યુગની। આ યુગની આયુ 8,64,000 વર્ષની હતી। ત્યાં જ આ યુગમાં મનુષ્યની આયુ પણ ઘટીને લગભગ 1,000 વર્ષ સુધીની રહી ગઈ હતી। આ યુગમાં પણ ભગવાન અવતાર લઈને આ દુનિયામાં આવ્યા હતા। હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં અવતાર લઈને કંસનો વધ કર્યો। આ જ યુગમાં મહાભારત કાળ પણ ચાલ્યો હતો। આ યુગમાં પાપ ખૂબ જ મોટા પાયે વધી ગયો હતો, પણ એ વાત સાચી છે કે કળિયુગની જેટલો પાપ આ યુગમાં નહોતો। તમને જણાવી દઈએ કે આ યુગમાં પાપ અને પુણ્યની સંખ્યા એકદમ બરાબર થઈ ગઈ હતી, 50-50% હતી। મતલબ કે આ દુનિયામાં અડધો પાપ અને અડધો પુણ્ય હતો। આ ત્રણેય યુગ પૂરા થયા પછી અંતમાં કળિયુગની વારી આવે છે। આ યુગને જો આપણે શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો આ સૌથી નાના યુગના રીતે ઓળખવામાં આવે છે। કળિયુગની આયુ લગભગ 4,32,000 વર્ષની છે અને અહીંયા મનુષ્યની આયુ લગભગ ખાલી 100 વર્ષની આજુબાજુ રહી ગઈ છે। ત્યાં જ હવે જો આપણે વાત કરીએ પાપ અને પુણ્યની, તો કળિયુગ એક એવો યુગ છે જ્યાં પુણ્ય નામની વસ્તુ તો ખાલી નામ માત્રની જ જોવા મળે છે, કારણ કે આ યુગમાં પાપે પોતાનો પગ પસારો કરી લીધો છે। હા મિત્રો, તમને જણાવી દઈએ કે કળિયુગ જેમાં આપણે જીવી રહ્યા છીએ એમાં પાપની સંખ્યા 75% અને પુણ્યની સંખ્યા ખાલી 25% વધી છે। મતલબ કે મિત્રો, તમે સમજી શકો છો કે પ્રથમ યુગ પછી દુનિયામાં કેટલો પાપ વધી ચૂક્યો છે। તમને જણાવી દઈએ કે કળિયુગને કાળો યુગ પણ કહેવામાં આવે છે અને આ જ કારણ છે કે ધર્મનો ઓછું થવું। આ યુગમાં ધર્મ ઘટીને 1/4 રહી ગયું છે। ચાલો આજ કડીમાં આપણે કળિયુગના અંત સમયની ચર્ચા કરીએ। જ્યારે કળિયુગ ચરમ ઉપર હશે ત્યારે દુનિયાની શું હાલત થશે? મિત્રો, કળિયુગનો અંત ખૂબ જ ખતરનાક થવાનો છે, જેમાં મિત્રો માણસાઈ તો દૂર દૂર સુધી જોવા પણ નહીં મળે। બધા લોકો પોતપોતાના વિષયમાં જ વિચારતા રહેશે, કોઈ પણ બીજા વ્યક્તિની મદદ નહીં કરે, કોઈ પણ વ્યક્તિને કોઈ સંકટમાં જોઈને કોઈ એની મદદ કરવા માટે નહીં આવે। આખો સમાજ હિંસક બની જશે અને આવી રીતે માણસ જ માણસનો દુશ્મન બની જશે અને એકબીજાની હત્યા કરવામાં જરા પણ વિચાર નહીં કરે। ચોરી, ચકારી અને બીજા લોકોને લૂંટવાનો જ બધા વિચારતા રહેશે।
एक रीते माणसाई पूरी रीते खत्म थई जशे आ दुनिया माथी अने बलवान अने धनवान लोकोनो आ दुनिया मा राज चालशे। मतलब के लोको माटे पैसा ज बधुं थई जशे, बधी जग्याए खराब वस्तुओ अने खराब शब्द ज बोलवामां आवशे। दुनियानी हालत एवी थई जशे के धर्म नामनी कोई वस्तु आ दुनिया मा जोवा नहीं मळे, आखी दुनिया अधर्म थी भराई जशे। स्त्री होय के पुरुष होय बधा ज लोको अधर्मी थई जशे। आ काळा युग मतलब के कळियुगना अंतमां स्त्रीओ पोताना ज पतिना विरोधमां काम करशे, ई पोताना पति साथे झगड़ा करशे, एनी कोई पण इज्जत नहीं करे अने पारका लोको साथे एमनो संबंध वधतो जशे। त्यां ज आ युगमां कंईक एवुं पण थशे ज्यारे माणसनी उमर खाली 10 થી 20 वर्षनी रही जशे। खाली एटलुं ज नहीं, ज्यारे कळियुग पोताना अंतनी नजीक हशे त्यारे माणस खाली 16 वर्षनी उमरमां ज वृद्ध बनी जशे। खाली एटलुं ज नहीं, स्त्रीओ तो खाली 8 થી 10 वर्षनी उमरमां ज गर्भवती थई जशे। ना तो स्त्रीओ पतिव्रता धर्मनो पालन करशे अने ना तो पुरुषो आवुं करशे। बधी बाजु पाप ज पाप हशे, कोई पण व्यक्ति शास्त्रोनो ज्ञान लेवामां इंटरेस्टेड नहीं होय। एक रीते जोवामां आवे तो माणसोनो मगज जे छे ई भ्रષ્ટ बनी जशे अने ई पाप अनैतिकता અને ચરિત્રહીન જેવી વસ્તુઓ ઉપર પોતાનું ધ્યાન લગાડશે। આ સમય મિત્રો એટલો ખરાબ હશે કે માણસો અનાજના એક એક દાણા માટે તરસશે। લોકો પાસે ના તો ખાવા માટે ખાવાનું અને પીવા માટે પાણી હશે। ભૂખથી લોકો તરસશે અને પોતાની મોત માટે દુઆ માંગશે। ત્યાં જે ધરતીના વૃક્ષો ઉપર પણ અસર ખૂબ જ મોટા પાયે જોવા મળશે। ઝાડવા ફળ આપવાનું બંધ કરી દેશે અને સૂકી જશે। ત્યાં જ મિત્રો પૃથ્વીની ભૂમિનો ઉપજાઉ અંશ 5 થી 7 ફૂટ સુધી નીચે ચાલ્યો જશે। કળિયુગના અંતમાં ગરમી પણ લોકોનો જીવન ખૂબ જ વધારે મુશ્કેલ કરી નાખશે। ધરતી ઉપર ટેમ્પરેચર એટલો હાઈ થઈ જશે કે લોકો ગરમીથી બચવા માટે જમીનની અંદર ગુફાઓ બનાવીને રહેશે, ખાડા કરીને રહેશે। અને મિત્રો આ બધાથી મોટી વાત તો એ છે કે કળિયુગના અંતમાં બધા જ દેવી દેવતા પોતાનું પવિત્ર સ્થાન છોડીને પોતાના લોકમાં ચાલ્યા જશે, સાથે સાથે નદીઓ પણ અહીંયાથી સૂકીને સ્વર્ગલોક ચાલી જશે અને આ જ દુનિયાનો અંત હશે। બધા જ લોકો ખાવા પીવાથી લઈ અને શ્વાસ લેવા માટે પણ તરસશે। બધી બાજુ અધર્મ પાપ અને ખરાબી બસ આ જ વસ્તુઓ જોવા મળશે અને આવી રીતે જ્યારે કળિયુગ પોતાની ચરમસીમા ઉપર હશે ત્યારે આ દુનિયામાંથી પાપનો અંત કરવા માટે ભગવાન વિષ્ણુ એક બ્રાહ્મણનો અવતાર લેશે। જણાવવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ કલ્કી અવતારમાં આવીને ખાલી 3 દિવસની અંદર જ આ ધરતી ઉપરથી પાપનો વિનાશ કરી નાખશે, પાપીઓનો સર્વનાશ કરીને પુનઃધર્મની સ્થાપના કરશે। જ્યારે દુનિયામાં અધર્મી અને પાપીઓનો નાશ થઈ જશે ત્યારે મિત્રો આ કાળા યુગના પ્રભાવને ખતમ કરવા માટે પૃથ્વી ઉપર લગભગ લગાતાર 12 વર્ષો સુધી ભયંકર વરસાદ પડશે, જેના ચાલતા આખી દુનિયા જળમગ્ન થઈ જશે। એના પછી મિત્રો એક સાથે 12 સૂર્ય ઉદય થશે અને ધરતીનો બધો જ પાણી સૂકી જશે, જેના પછી એકદમ નવી દુનિયા હશે જેમાં લોકો સાધુઓની સેવા, સત્ય, દાન અને પ્રાણીઓની સેવા કરશે। આવી જ રીતે ધર્મમાં એક ચરણની સ્થાપના થશે અને બધી જગ્યાએ ખાલી અને ખાલી ધર્મ જ શ્રેષ્ઠ નજર આવશે અને ધર્મને પૂરી રીતે અપનાવી લીધા પછી લોકો સતયુગને જોઈ શકશે। હવે મિત્રો તમારા મનમાં એક સવાલ જરૂર આવી રહ્યો હશે કે હવે કળિયુગ આખરે કેટલો બાકી છે? તો મિત્રો તમને જણાવી દઈએ કે આપણા માણસોનો એક મહિનો પિતૃઓના એક રાત અને એક દિવસના બરાબર હોય છે, ત્યાં જ માણસોનો એક વર્ષ દેવતાઓના એક દિવસ અને એક રાતની બરાબર હોય છે, ત્યાં જ માણસોના 30 વર્ષ મતલબ કે દેવતાઓનો એક મહિનો અને માણસોના 360 વર્ષ મતલબ કે દેવતાઓના એક દિવ્ય વર્ષના બરાબર હોય છે અને આવી રીતે મનુષ્યોના 4,32,000 વર્ષ દેવતાઓના 1,200 દિવ્ય વર્ષના બરાબર હોય છે, મતલબ કે એક કળિયુગ। જો આપણે હમણાં જોઈએ તો મિત્રો આ ખાલી કળિયુગનો હજી પ્રથમ ચરણ ચાલી રહ્યો છે। જો આપણે શાસ્ત્રોની માનીએ તો કળિયુગની શરૂઆત લગભગ 3,102 ઈસા પૂર્વ થઈ હતી, જ્યારે 5 ગ્રહ મતલબ કે મંગળ, બુધ, શુક્ર, બૃહસ્પતિ અને શનિ જ્યારે મેષ રાશિ ઉપર 0 ડિગ્રી ઉપર થઈ ગયા હતા। મતલબ કે આવી રીતે જો 2024ને 3,102 સાથે જોડી દેવામાં આવે તો 5,126 વર્ષ થઈ જાય છે, મતલબ કે કળિયુગના હજી ખાલી 8 જ વર્ષ વીત્યા છે અને આવી રીતે લગભગ 4,26,000 વર્ષ હજી પણ કળિયુગના બાકી છે। મિત્રો આશા કરીએ છીએ કે આજના આ વિડીયોમાં તમને કળિયુગના અંતને લઈને જેટલા પણ તમારા મનમાં પ્રશ્નો હતા એ બધાના જવાબ તમને મળી ગયા હશે।
जो आज आ वीडियो तमने पसंद आयो मित्रों तो आ वीडियो ने खाली तमारा सुधी सीमित न राखता तमारा मित्रों साथे तमारा परिजनों साथे व्हाट्सएप पर फेसबुक पर यूट्यूब पर जेटलो बनी सके वधारे में वधारे आ वीडियो ने शेर जरूर करजो। तो आजना वीडियो में आटलू ज हवे आपणे मळीशुं फरीवार एक नवा वीडियो साथे। धन्यवाद।